Good morning, my dear friends. So today we will discuss about lot control technique, acceptance sampling. શું છે આ lot control technique? તો ડિસ્કસ કરીએ એના વિશે. First of all, definition. The process of deciding about the acceptance or rejection of the lot on the basis of sample inspection is known as acceptance sampling or lot control technique. આપણે જાણીએ છીએ કે જ્યાં પ્રોડક્શન થતું હોય, બરાબર છે, કોઈ વસ્તુનું ઉત્પાદન થતું હોય, પ્રોડક્શન થતું હોય, તો એ પ્રોડક્શન સીધું સેલ કરવા નથી મોકલી દેવામાં આવતું. એની ઉપર ઘણી R&D રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ થતું હોય છે અને એ બેઝિસ ઉપર, બરાબર છે, એ લોટને સેલ કરવા માટે માર્કેટમાં મોકલવામાં આવે છે. હવે જે R&D થતું હોય છે એની ઉપર એ કઈ રીતે થતું હોય છે, તો સ્વાભાવિક છે એમાં સ્ટેટિસ્ટિકલ મેથડનો યુઝ થતો હોય છે અને એમાં પણ જે બેસ્ટ મેથડ છે સેમ્પલ ઇન્સ્પેક્શન એ યુઝ થતું હોય છે. શું છે આ સેમ્પલ ઇન્સ્પેક્શન? તો આપણે એક એક્ઝામ્પલ લઈએ. તમે બધાએ બાલાજીની વેફર તો ખાધી હશે. યસ સર, અમે ખાધી છે, બહુ ક્રન્ચી આવે છે. યસ, મને પણ ગમે છે, બરાબર, એટલે આપણે એનું એક્ઝામ્પલ લીધું. હું સેલ્સમેન નથી, યાદ રાખજો. સો બાલાજીનું જે વેફર છે, બરાબર છે, માની લો કે કેવી રીતે બનશે, તો તમે બધા અહીંયા હું એવું ધારી લઉં છું કે તમને જોબ શું છે, બેચ શું છે, તમે કોસ્ટિંગમાં ભણી ગયા છો, તમને ખ્યાલ છે વોટ ઇઝ જોબ એકાઉન્ટિંગ, કોસ્ટ બેચ એકાઉન્ટિંગ, બરાબર છે. તો બાલાજીએ કોઈ ખેડૂત પાસેથી બટાકાનો એક લોટ લીધો અને એ બટાકાના લોટમાંથી વેફર બનાવી. માની લો કે 1000 વેફર બનાવી. આપણું એક્ઝામ્પલ પણ એને રિલેટેડ જ છે. 1000 વેફર બનાવી. ઓકે, હવે એ જે 1000 વેફર બનાવી છે, બરાબર, શું એ 1000 વેફરનું એ ટેસ્ટિંગ કરશે, મીન્સ કે ચેક કરશે કે બધી વેફર બરાબર છે કે નહીં? તો આપણે 11th સ્ટાન્ડર્ડમાં ભણી ગયા છીએ કે ના, એ પોસિબલ નથી. કેમ કે જો એ બધી વેફરનું ટેસ્ટિંગ કરશે તો બધી વેફરના પેકેટ ખોલવા પડશે અને એને ટેસ્ટ કરવા પડશે, બરાબર છે. તો થશે શું? વેચવા માટે કંઈ બાકી નહીં રહે. તો જનરલી આની અંદર આપણે સેમ્પલ લઈએ છીએ, જેને આપણે ગુજરાતીમાં નિદર્શ કહીએ છીએ. તો સેમ્પલ લઈશું. એ સેમ્પલ પરથી આપણું ડિસિઝન આવશે કે આપણે આ જે લોટ છે, માની લો કે આ 1000 પેકેટ્સ જે વેફરના બન્યા છે, બરાબર છે, એમાંથી માની લો આપણે એક લોટ લીધું, 1000 વેફરનું પેકેટ છે, બરાબર છે, એને આપણે કેપિટલ N કહીશું. તમને ખ્યાલ છે, પોપ્યુલેશન, સમષ્ટિ, અને એમાંથી નિદર્શ એટલે કે સેમ્પલ પસંદ કરીશું, સિલેક્ટ કરીશું. માની લો કે આપણે 50 સેમ્પલ પસંદ કર્યા છે. તો આ 50 સેમ્પલને આપણે ટેસ્ટ કરીશું, બરાબર છે. ટેસ્ટિંગ લેબોરેટરી હશે એ લોકોની, એમાં એ ટેસ્ટ થશે અને ટેસ્ટ થયા પછી, બરાબર છે, એક ડિસિઝન લેવાશે કે આ જે 1000નો લોટ છે, 1000નો જે લોટ છે, એ એક્સેપ્ટ થશે કે રિજેક્ટ થશે. ઓકે, તો આ એક પ્રોસેસ હોય છે. ઓકે, તો આ જ પ્રોસેસને કહેવામાં આવે છે એક્સેપ્ટન્સ સેમ્પલિંગ, બરાબર છે, જેને આપણે બીજા નામથી ઓળખીશું લોટ કંટ્રોલ ટેકનિક. ઓકે, હવે આ જે એડવાન્ટેજીસ ઓફ લોટ કંટ્રોલ ટેકનિક છે શું છે થોડાક જોઈ લઈએ આપણે. ઇન ધ ટોટલ ઇન્સ્પેક્શન, એટલે કે જો આ 1000 એકમોનું ઇન્સ્પેક્શન કરવામાં આવે, ઓલ ધ યુનિટ્સ ઓફ ધ લોટ આર રિક્વાયર્ડ ટુ બી ઇન્સ્પેક્ટેડ. ઓકે, while in sampling inspection, જો આપણે આની જગ્યાએ આનું ઇન્સ્પેક્શન કરીએ છીએ, few units are required to be inspected. This saves time, money and energy. બસ આપણે જાણીએ છીએ. આ તો નિદર્શના લક્ષણો 11th માં તમે જોઈ ગયા છો, રાઈટ? The total inspection becomes tedious and hence the required level of accuracy cannot be maintained. In sampling inspection, the expected standard of accuracy can be maintained. લોજિકલ છે. તમે 1000 એકમોનું ટેસ્ટિંગ કરો ને તમે 50નું ટેસ્ટિંગ કરો, સ્વાભાવિક છે આ ટાઈમ લેશે સારો એવો, અને એના કારણે આ જે પ્રોસેસ છે એ પણ ટેડિયસ થઈ જશે. તમે સમજી શકો છો. ઓકે, સમટાઈમ્સ ધ આઇટમ્સ આર રિક્વાયર્ડ ટુ બી ડિસ્ટ્રોયડ ડ્યુરિંગ ઇન્સ્પેક્શન. એ તો આપણે હમણાં જ મેં બાલાજીનું એક્ઝામ્પલ આપ્યું કે ટેસ્ટિંગ વખતે કેટલીક આઇટમ એવી હોય છે કે જે ટેસ્ટિંગ વખતે ડિસ્ટ્રોયડ થઈ જાય છે, બરાબર છે. જેમ કે બાલાજી વેફર, એવી રીતે માની લો કે વીજળીના બલ્બ, બરાબર, ઇલેક્ટ્રિક બલ્બ. હવે એનું જ્યારે ટેસ્ટિંગ કરવું છે, જેમ કે અત્યારે LED બલ્બ આપણે માર્કેટમાં મળે છે, તો તમે LED બલ્બ જ્યારે માર્કેટમાંથી લાવો છો તો એની ઉપર એની લાઈફ લખેલી હોય છે કે આટલા કલાક વર્ક કરશે, બરાબર છે. તો એ કયા બેઝ ઉપર? તો ઓબ્વિયસલી એની ઉપર આવા ટેસ્ટિંગ થયા હોય છે. તો માની લો કે એમાં પણ આપણે એક એક્ઝામ્પલ લઈએ, 1000 ઇલેક્ટ્રિક બલ્બ બનાવ્યા છે, તો એમાંથી માની લો કે 50 બલ્બને ચાલુ રાખીને ચેક કરવામાં આવે છે કે આ કેટલા કલાક ચાલે છે.
પછી એના ઉપરથી એવું ડિસિઝન લેવાય છે કે આ જે 1000 બલ્બ છે એ આટલા કલાક ચાલશે. એક અંદાજ જ હોય છે આ, બરાબર. આ પ્યોર શ્યોર ના હોય, બરાબર છે. આ ઓલવેઝ શ્યોર ના હોય, યાદ રાખો. તમે નિદર્શની ઉપરથી જ્યારે પોપ્યુલેશન માટે કોઈ ધારણા એટલે કે કોઈ એઝમ્પશન મૂકો છો, બરાબર છે, તો એ એકદમ 100% શ્યોર છે એવું ના કહી શકાય, પણ ઓલમોસ્ટ શ્યોરની બહુ નજીક હોય, બરાબર છે. તો આ ડિસ્ટ્રોયડ થઈ જાય છે, બરાબર છે. હવે તમે 50 બલ્બને જ્યારે ચાલુ રાખશો ચેક કરવા માટે, તો એનું આયુષ્ય એ 12,000 કલાક ચાલે કે 10,000 કલાક ચાલશે, પણ એ પછી તો એ બંધ થઈ જશે ને, તો તમે એને સેલ કરી શકશો? નહીં કરી શકો. પણ એ 50 એ આપણને એ ફાયદો કરી દીધો કે બાકીના જે 950 છે, બરાબર, 1000માંથી 50ને આપણે ચેક કરવા માટે લઈ લીધા, તો બાકીના જે 950 છે એને આપણે હવે માર્કેટમાં સેલ કરી શકીશું, એ કહીને કે ભાઈ આ જે બલ્બ છે એ 10,000 અવર્સ ચાલશે. ઓકે. તો જ્યારે સમટાઇમ્સ ધ આઇટમ્સ આર રિક્વાયર્ડ ટુ બી ડિસ્ટ્રોયડ ડ્યુરિંગ ઇન્સ્પેક્શન, ધીસ ઇઝ પોસિબલ ઓનલી ઇન સેમ્પલ ઇન્સ્પેક્શન, બરાબર. તો આ સિચ્યુએશનમાં તો તમે આનું ટેસ્ટિંગ કરી જ ના શકો, તમારે સેમ્પલ ઇન્સ્પેક્શન જ કરવું પડે, કમ્પલસરી છે આ તો. As the number of units to be inspected is less in sample inspection, experienced and expert person can be employed, બરાબર છે, for the inspection work. Okay, this helps in maintaining the desired standard of accuracy. Okay, કામ નાનું હોય તો એના માટે સ્વાભાવિક છે કે વ્યક્તિઓ પણ તમે સારા અપોઇન્ટ કરી શકો. Okay, in total inspection all units are to be examined and hence there are more ચાન્સીસ ઓફ એરર્સ. હવે જ્યારે બહુ મોટું કામ લઈને બેઠા હોય તો ભૂલો પડવાના ચાન્સીસ પણ છે. ઓકે. વાઇલ ઇન સેમ્પલ ઇન્સ્પેક્શન ધીસ ચાન્સીસ આર લેસ. ધેટ્સ ઇટ, બરાબર છે. તો આ એક સિમ્પલ થિયરી છે જે તમારે સમજવાની છે, યાદ રાખવાની છે. ઓકે, આગળ વધીએ હવે. ઓકે, નાઉ આપણું ક્વેશ્ચન શું હશે, આપણને જે ક્વેશ્ચન્સ આપવામાં આવશે એ શું હશે? તો એની અંદર જે પહેલું હશે એ હશે સિંગલ સેમ્પલિંગ પ્લાન, જેને આપણે શોર્ટમાં કહીશું SSP. ઓકે, અને એ કંઈક આ રીતે હશે. હવે જરા આને સમજીએ આ કહેવા શું માંગે છે. ઇન અ સિંગલ સેમ્પલિંગ પ્લાન ધ ટોટલ નંબર ઓફ યુનિટ્સ ઓફ ધ લોટ ઇઝ ડિનોટેડ બાય N. ઓકે, જે ટોટલ નંબર ઓફ યુનિટ્સ હશે લોટની અંદર, આપણે હમણાં એક્ઝામ્પલ લીધું એ પ્રમાણે કે જે ટોટલ નંબર હતા એ 1000 હતા, એને આપણે શેનાથી ડિનોટ કરીશું? કેપિટલ N થી. ઓકે. Now, and a random sample of n units is taken from it, અને એમાંથી એક રેન્ડમ સેમ્પલ લઈશું આપણે અને એને આપણે સ્મોલ n કહીશું. ઓકે. All the units of the sample are inspected, બરાબર છે. સેમ્પલની અંદર જે યુનિટ્સ સિલેક્ટ કર્યા છે એને ઇન્સ્પેક્ટ કરવામાં આવશે. એન્ડ ધ નંબર ઓફ ડિફેક્ટિવ યુનિટ્સ ઇઝ ફાઉન્ડ આઉટ, અને એમાંથી ડિફેક્ટિવ યુનિટ્સ કેટલા છે એ શોધવામાં આવશે. લાઈક આપણે માની લઈએ કે આમાંથી ડિફેક્ટિવ યુનિટ્સ છે, બરાબર છે. ડિફેક્ટિવ યુનિટ્સને આપણે D કહીશું. માની લો કે ડિફેક્ટિવ યુનિટ્સ કેટલા છે? 10 છે, એક એક્ઝામ્પલ તરીકે. ઓકે. ઓકે, ડિફેક્ટિવ યુનિટ્સ ઇઝ ફાઇન્ડ આઉટ. ધ નંબર ઓફ ડિફેક્ટિવ યુનિટ્સ ઇઝ ડિનોટેડ બાય D. Okay, this number is compared with an acceptance number C decided in advance. હવે આ C નવું આવ્યું. હવે સ્વાભાવિક છે યાર, ક્યાંય પણ પ્રોડક્શન થતું હોય, બરાબર છે, તો તમને એવું લાગે છે, તમે વિચારો જાતે, પછી એ કોઈ હ્યુમન દ્વારા થતું હોય કે રોબોટ દ્વારા થતું હોય, શું એવું બની શકે કે 100% એક્યુરેસીથી કામ થાય? બરાબર છે, પોસિબલ જ નથી, પોસિબલ જ નથી. બરાબર, 100% એક્યુરેસી કોઈ પણ પ્રોડક્શનમાં ના મળે. તો પછી શું કરવું પડે? ખબર જ છે કે ડિફેક્ટિવ આવશે ને આવશે. તમે ચેપ્ટર પણ એને રિલેટેડ ભણી ગયા છો, વેસ્ટેજ, બરાબર છે. તો મિત્રો યાદ રાખો કે જ્યારે ડિફેક્ટિવ યુનિટ્સ ખબર છે કે મળવાના છે, તો એક સ્ટાન્ડર્ડ નક્કી કરવું પડે કે યાર આટલે સુધીનું ડિફેક્ટિવ યુનિટ્સ હશે ને તો આપણે એને એક્સેપ્ટ કરી લઈશું, પણ આનાથી વધારે હશે તો નહીં ચાલે. ઓકે, તો એ તમારે એડવાન્સમાં તમારે નક્કી કરીને રાખવું પડશે. તો બસ આ C જે છે, એક્સેપ્ટન્સ નંબર છે C, એ ડિસાઇડેડ ઇન એડવાન્સ પહેલેથી તમારે નક્કી કરીને રાખવું પડશે, અને એની સાથે તમારે D ને કમ્પેર કરવું પડશે. ઓકે, લાઈક માની લો કે આપણે આ એક્ઝામ્પલની અંદર આપણો જે C છે એ માની લો કે 15 એકમનું છે. એટલે કે 15 એકમ જો ડિફેક્ટિવ હશે, 15 યુનિટ્સ જો ડિફેક્ટિવ હશે, બરાબર છે, ત્યાં સુધી ચાલશે. ઓકે. ઓકે, નાવ આગળ વધીએ. ઓકે,
if the number of defective units D in the sample is less than or equal to the acceptance number C, the lot is accepted. તો હવે તમે અહીંયા વિચારો, બરાબર છે કે અહીંયા જે આ D છે એ જો C કે C કરતાં ઓછું હશે, ઇક્વલ ઓર લેસ દેન C, બરાબર છે, તો લોટને આપણે એક્સેપ્ટ કરી લઈશું. તો યસ, જો આ 10 છે તો યસ આ એક્સેપ્ટેબલ છે, બરાબર. 15 સુધી એક્સેપ્ટેબલ છે, 15થી ઉપર જશે તો રિજેક્ટ થશે. ઓકે ઓકે સર. The number of defective units D is more than the acceptance number C, the lot is rejected. Very simple. Thus, in a single sampling plan, N, capital N, small n and C are 3 parameters. Yes, a question I shake. Which are the parameters of single sampling plan? So that's it, N and C. Okay. SSP can be symbolically denoted by, બરાબર છે, આ રીતે આપણે એને બતાવીશું કેપિટલ એન, સ્મોલ એન અને સી. બરાબર છે, મેં ઓલરેડી પહેલેથી એને બતાવી દીધું છે. બરાબર છે, જે પહેલી વેલ્યુ હશે કેપિટલ, જે બીજી વેલ્યુ હશે સ્મોલ એન અને ત્રીજી વેલ્યુ હશે સી હશે. ઓકે, એક્ઝામ્પલ છે 1103. વોટ ઇઝ 1000? કેપિટલ એન, 100 સ્મોલ એન એન્ડ 3 ઇઝ સી. ઓકે ઓકે યસ, એક આ ક્વેશ્ચન પણ ઘણી બધી વખત આવે છે. Sometimes 2 samples are taken to decide about acceptance or rejection of a lot. બરાબર છે, 2 સેમ્પલ લેવામાં આવે છે. ઓકે, the process of taking decision for accepting or rejecting the lot based on 2 samples is known as double sampling plan. હવે આ સિંગલ સેમ્પલિંગ પ્લાન નથી થયો કેમ કે આમાં સેમ્પલ 2 છે, તો આ ડબલ સેમ્પલિંગ પ્લાન કહેવાશે. The process of taking decision on the basis or on 3 or more samples is known as sequential or multiple sampling plan. આ એઝ અ થિયરી ક્વેશ્ચન આવી શકે છે એક્ઝામમાં. સો મેં અહીંયા બતાવ્યું છે, તમારે યાદ રાખવાનું છે, રાઈટ. અને આઈ હોપ કે તમે બધા મારો આ કોર્સ એન્જોય કરતા હશો, બરાબર છે. તો જો તમને ગમી રહ્યો છે આ કોર્સ તો તમે તમારા મિત્રોને પણ શેર કરો, બરાબર છે. અને આ જે વિડીયો તમે જોઈ રહ્યા છો તો તમે મારો કોર્સ પરચેસ કર્યો છે, કેમ કે આ વિડીયો ફ્રેન્ડ્સ યુટ્યુબ પર તમને નહીં મળે, યાદ રાખો. આ એક્સક્લુઝિવલી આપણા જે સબસ્ક્રાઈબર છે, પેઇડ સબસ્ક્રાઈબર છે, એમના માટેનો જ વિડીયો છે. ઓકે, ફોર્મ્યુલા ફોર કેલ્ક્યુલેટિંગ પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ. નાવ હવે આપણે પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ, જેને આપણે કહીશું PA. કેમ PA કહીએ છીએ તમે સમજી શકો છો, બરાબર છે. એ શોધવાના ફોર્મ્યુલાસ જોવાના છે. ફોર ગિવન ફ્રેક્શન ડિફેક્ટિવ P ડેશ. યસ, આ તમને આપ્યું હશે, 2 વસ્તુ દાખલામાં આપી હશે. એક સિંગલ સેમ્પલિંગ પ્લાન જે આપણે હમણાં આગળ જોઈ ગયા, અને એક P ડેશ, ફ્રેક્શન ઓફ ડિફેક્ટિવ. બરાબર, વોટ ઇઝ P ડેશ? D upon N, સ્મોલ d upon સ્મોલ n, that is P ડેશ. ઓકે, પણ એ તમને આપ્યું હશે, તમારે શોધવાનું નહીં આવે, ચિંતા ના કરો. તો P ઓફ A, પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ શોધવાનું ફોર્મ્યુલા આ છે માય ફ્રેન્ડ્સ, બરાબર છે. C is given in single sampling plan. D always start with 0. what is D? ડિફેક્ટિવ યુનિટ્સ આપણે જાણીએ છીએ. અને ડિફેક્ટિવ યુનિટ્સ લેસ કેટલા હોઈ શકે, ઓછામાં ઓછા કેટલા હોઈ શકે, લિસ્ટ કેટલા હોઈ શકે? સર 0 હોઈ શકે, માઇનસમાં તો હોઈ ના શકે. અને મેક્સિમમ ક્યાં સુધી જઈ શકે? તો આપણું એક એક્સેપ્ટન્સ નંબર ડિસાઇડ કરેલો છે C, ત્યાં સુધી. તો આ તમારું ફોર્મ્યુલા છે, સિગ્મા P ઓફ D, પ્રોબેબિલિટી ઓફ D, વેર ધ વેલ્યુ ઓફ D ઇઝ 0 અપ ટુ C. ઓકે, હવે જો સમજો, અહીંયા C ની વેલ્યુ માની લો કે 2 છે, તો તમારે P0ની આન્સર ફાઇન્ડ કરવાનો છે, P1 નો અને P2 નો. માની લો કે C નું વેલ્યુ છે 5, તો તમારે P0, P1, P2, P3, P4, P5 અપ ટુ P5 સુધી તમારે કેલ્ક્યુલેશન કરવાનું છે, અને એનું એડિશન કરવાનું છે, કેમ કે અહીંયા સિગ્મા યુઝ થયો છે. આ ક્લિયર થઈ ગયું? પહેલાં આ ક્લિયર થવું જોઈએ કે પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ તમારે કેવી રીતે શોધવાનું છે. તો એનું મેઇન ફોર્મ્યુલા છે. ઓકે, હવે આ ફોર્મ્યુલામાં પ્રોબેબિલિટી ઓફ D શોધવાનું છે, તો એ કેવી રીતે ફાઇન્ડ કરીશું, બરાબર છે. તો હવે એના માટે આપણી પાસે 3 ડિસ્ટ્રીબ્યુશન છે, પણ હવે એક ડિસ્ટ્રીબ્યુશનને કોર્સમાંથી રિમૂવ કરી દેવામાં આવ્યું છે, બરાબર છે. તો આપણે હવે 2ની ડિસ્કશન કરીશું, બરાબર છે. કયા છે 2? ઇફ કેપિટલ N ઇઝ લેસ ધેન ઓર ઇક્વલ ટુ 200, બરાબર છે. આ કોઈ રૂલ નથી, યાદ રાખો ફ્રેન્ડ્સ, બરાબર. આ કોઈ રૂલ નથી, પણ આટલા બધા સમ્સ અમે કરાવીએ છીએ તો એના ઉપરથી થોડું ઘણું આઈડિયા આવી જાય કે યસ, અહીંયા તમે આ યુઝ કરી શકો છો. ઓકે, અને તમે બુકમાં પણ જોશો તો તમને આવું કંઈ નહીં આપ્યું હોય.
કેપિટલ N is less than or equal to 200 we will use hypergeometric. હવે યાર પૂછતા નહીં હાઇપરજિયોમેટ્રિક શું છે, ઓલરેડી આપણે ભણી ગયા છે, બરાબર છે. હાઇપરજિયોમેટ્રિક કોઈ પણ આગળના કોઈ પણ સેમેસ્ટરમાં તમે ભણી ગયા હશો, એટલું યાદ રાખો. બની શકે આ સેમેસ્ટરમાં પણ ભણ્યા હોય. ઓકે, હાઇપરજિયોમેટ્રિક ડિસ્ટ્રીબ્યુશન. અને હાઇપરજિયોમેટ્રિક ડિસ્ટ્રીબ્યુશનનું ફોર્મ્યુલા આ છે. P of D is equal to capital N P dash. P dash શું છે? ફ્રેક્શન ઓફ ડિફેક્ટિવ. ઓકે, CD into capital N minus capital N P dash C and small n minus D upon NCN. બરાબર છે. ટેન્શન ના લો યાર, ખાલી ફોર્મ્યુલા જોઈ લો, બાકી સમ તો હું કરાવવાનું છું, ડોન્ટ વરી. And if capital N is more than or equal to 700, એટલે કે જ્યારે capital N લાર્જ નંબર હોય, મોટો નંબર હોય, તો આપણે we will use Poisson distribution. વોટ ઇઝ પોઇસન ડિસ્ટ્રીબ્યુશન? જ્યારે તમે આ શીખ્યા હશો એની સાથે સાથે જ આ ક્લિયર થઈ ગયું હશે, આ બંને સાથે જ હશે. ઓકે, તો પોઇસન ડિસ્ટ્રીબ્યુશનનું ફોર્મ્યુલા આમ તો આ રીતનું છે, e રેઝ ટુ માઇનસ m રેઝ ટુ x અપોન x ફેક્ટોરિયલ. ઓકે, આ ફોર્મ્યુલા છે. પણ અહીંયા એમની જગ્યાએ તમે જોઈ શકો છો np ડેશ, અહીંયા સ્મોલ n યુઝ થયો છે. જો ધ્યાન આપજો, અહીંયા કેપિટલ N યુઝ થયો છે, અહીંયા સ્મોલ n યુઝ થયો છે. e રેઝ ટુ માઇનસ np ડેશ રેઝ ટુ d અપોન d ફેક્ટોરિયલ. ઓકે, તો આ ફોર્મ્યુલા છે. ટેન્શન ના લો, સમ જોઈશું તો વધારે ક્લિયર થશે. બટ તમે આ ક્લિયર સમજી લો કે આપણે જે ફાઇન્ડ કરવાનું છે પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ, બરાબર છે, એનું ફોર્મ્યુલા આ છે. ઓકે, અને આ ફોર્મ્યુલામાં જે વેલ્યુઝ ફાઇન્ડ કરવાની છે, એટલે કે જે પ્રોબેબિલિટી ઓફ ડી ફાઇન્ડ કરવાનું છે, એના ફોર્મ્યુલા આ છે. ઓકે, અને એ બેઝ કોના ઉપર છે? કેપિટલ N ઉપર. કેપિટલ N ની વેલ્યુ 200 કે 200 થી નાની હોય તો આપણે હાઇપરજિયોમેટ્રિક યુઝ કરીશું, અને કેપિટલ N ની વેલ્યુ 700 થી મોટી હોય, 700 કે 700 કરતાં મોટી હોય તો આપણે પોઇસન ડિસ્ટ્રીબ્યુશન યુઝ કરીશું. હવે તમને 100% ક્વેશ્ચન થશે, સર આ ગેપ કેવી રીતે પૂરીશું કે ભાઈ 200 અને 700 ની વચ્ચે હશે તો એના માટે એક થર્ડ મેથડ છે, બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન. બરાબર, એ તમે 12થમાં ભણીને આવ્યા છો, બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન. હવે બાયનોમિયલ ડિસ્ટ્રીબ્યુશન પહેલાં કોર્સમાં હતું, પણ જ્યારે આ કોર્સ રિવાઇઝ થયો તો એમાંથી એને રિમૂવ કરી દેવામાં આવ્યું. બરાબર, ઇવન તમને કોઈ એક્ઝામ્પલ પણ બુકમાં નહીં મળે. ઓકે, અને એવા કોઈ સમ્સ પણ બુકમાં નથી. આપણે બધા સમ સોલ્વ કરીશું એટલે તમને અંદાજ આવી જશે. ઓકે, સો આપણે હવે કરવાનું છે, આનો યુઝ કરવાનો છે, તો ચાલો સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ સમ આપણો, રાઈટ. ઓકે, વિચ ડિસ્ટ્રીબ્યુશન વિલ બી યુઝડ ફોર કેલ્ક્યુલેટિંગ પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ ધ લોટ્સ ફોર ધ ફોલોઈંગ પ્લાન્ટ્સ. હવે તમને મેં હમણાં જ સમજાવ્યું એ પ્રમાણે કે એસએસપીને આપણે કેવી રીતે બતાવીએ છીએ? કેપિટલ N, સ્મોલ n અને C. તો જે ફર્સ્ટ વેલ્યુ હશે કેપિટલ N હશે, સેકન્ડ વેલ્યુ સ્મોલ n હશે, અને થર્ડ વેલ્યુ C હશે, એક્સેપ્ટન્સ નંબર. ઓકે, સો આપણે જે આપણી મેથડ ડિસાઇડ કરીએ છીએ હાઇપરજિયોમેટ્રિક કે પોઇસન ડિસ્ટ્રીબ્યુશન, એ કેપિટલ N થી ડિસાઇડ કરીએ છીએ. હવે તમે ફર્સ્ટમાં જુઓ, ફર્સ્ટમાં કેપિટલ N ઇઝ ઇક્વલ ટુ 80 એન્ડ વિચ ઇઝ લેસ ધેન 200. ઓકે, તો તમે જાણો છો હાઇપર જિયોમેટ્રિક ડિસ્ટ્રીબ્યુશન, ધેટ્સ ઇટ. ઓકે, બરાબર છે. તો હમણાં મેં તમને બતાવ્યું એ પ્રમાણે જો અહીંયા આ સમમાં તમારે કોઈ કેલ્ક્યુલેશન નથી કરવાની, જસ્ટ તમારે બતાવવાનું છે કે હાઇપર જિયોમેટ્રિક કે પોઇસન ડિસ્ટ્રીબ્યુશન. બરાબર, અને આ સમ એક્ઝામમાં મે બી એક્ઝામમાં MCQમાં આવી શકે, બરાબર છે, પણ મોટા સમ તરીકે ક્યારેય નહીં. સેકન્ડ સમ, here capital N is equal to 1200 which is greater than or equal to 700. Okay, so we will use Poisson distribution. Yes. Okay, in third, the value of capital N is equal to 200 and which is less than or equal to 200. Sir, this is not less than 200 but it is equal to 200. બરાબર, આપણે સાઇન જો યુઝ કરી છે ઇક્વલ ટુ ની. ઓકે, સો we will definitely use hypergeometric distribution. Agree? Yes sir, sure. Now the fourth number, that is capital N is equal to 2000. Yes, N is very large and it is more than or equal to 700. So we will use Poisson distribution. That's it. ઓકે, તો ક્લિયર થઈ ગયું તમને કે ક્યારે આપણે હાઇપરજિયોમેટ્રિક યુઝ કરીશું અને ક્યારે પોઇસન ડિસ્ટ્રીબ્યુશન યુઝ કરીશું. વેરી સિમ્પલ, બટ સમ કેવી રીતે કરીશું, ધેટ્સ ધ ઇમ્પોર્ટન્ટ ટોપિક. યસ, ફોર અ સિંગલ સેમ્પલિંગ પ્લાન, you have single sampling plan
the value of capital N, small n and C. If the proportion defective of the lot is 0.02, that is P dash. Proportion defective, or you can say fraction of defective, that is 0.02. Find the probability of acceptance. Here PA, that means probability of acceptance. Okay. અને મેં આન્સર પહેલાથી લખી દીધો છે, બરાબર છે. આન્સર આપણી સામે હોય ને તો કેલ્ક્યુલેશન કરવાની મજા આવે, અને આપણી પાસે હથિયાર તો છે જ, કેલ્ક્યુલેટર. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. લેટ્સ સ્ટાર્ટ. Now the value of capital N is, sir, that is 200, and the value of small n is 20, and the value of C is 1. So SSP ઉપરથી આપણને આ ત્રણ વસ્તુ મળી ગઈ. Now P dash, what is the value of P dash? That is fraction of defective, proportion of defective. Okay, 0.02. Okay, so આટલી વેલ્યુ આપણી પાસે છે. Now the value of n, that is 200, is less than or equal to 200. So we will use hypergeometric distribution. Yes, so we will use hypergeometric distribution. Okay, and the formula of hypergeometric distribution is, yes, this is the formula. But આ તો કેલ્ક્યુલેશન કરીશું, પણ આ કેલ્ક્યુલેશન તો આ ફોર્મ્યુલા માટે છે ને, તો પહેલા આ ડિસાઈડ કરી લઈએ આપણે. ઓકે, આપણે ફાઇન્ડ કરવાનું છે પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ, એન્ડ ધ ફોર્મ્યુલા ઓફ પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ સિગ્મા P of D, where the value of D is always 0, start with 0 and up to C. અને અહીંયા C ની વેલ્યુ કેટલી છે? 1 છે. ઓકે, સો ફ્રેન્ડ્સ સમજો શું કરવાનું છે. પહેલા આપણે P0 ની કેલ્ક્યુલેશન કરવાની છે, દેન આપણે P1 ની કેલ્ક્યુલેશન કરવાની છે. યસ, અહીંયા જો C ની વેલ્યુ 2 હોત તો એક થર્ડ વેલ્યુ કેલ્ક્યુલેશન કરવાની આવત, P0, P1 એન્ડ P2. અને અહીંયા પ્લસ કેમ કરીએ છીએ તમને ખબર પડવી જોઈએ યાર, હવે તો લાસ્ટ યરમાં છો તમે. સો સિગ્મા છે માટે આ જેટલી પણ પ્રોબેબિલિટી આવશે એનું આપણે ટોટલ કરવાનું આવશે. ઓકે, તો આ બે કેલ્ક્યુલેશન આપણે કરવાની છે, અને આ બે કેલ્ક્યુલેશન કરવા માટે જે P of D છે એનું ફોર્મ્યુલા શું છે? તો યસ, આપણે હમણાં જોયું, NP ડેશ CD, ઓકે, ઇન્ટુ N માઇનસ NP ડેશ CN માઇનસ D અપોન NCN. હું એકવાર શ્યોર થઈ જાઉં. યસ, આ જ ફોર્મ્યુલા છે ને? હા, ડી. યસ, આ જ ફોર્મ્યુલા છે યાર. આટલું બધું યાદ ક્યાંથી રહે અમને લોકોને, તમે સમજી શકો છો. ઓકે સર, તમે આવી વાત કરશો તો અમને તો કેવી રીતે યાદ છે? તમારે મિત્રો આજે એક્ઝામ આપવા માટે માત્ર સેમ 5 યાદ રાખવાનું છે. અમારે બધું સેમ 1, 2, 3 જે પણ આપણે ભણાવતા હોય એ બધું યાદ રાખવાનું છે. ઓકે, તો ક્યારેક મિસ્ટેક થઈ જાય યાર, એક્સેપ્ટ કરી લેવાનું હે ને, એક્સેપ્ટન્સ સેમ્પલિંગ ત્યાં પણ લગાવી દેવાનું. ઓકે, તો યસ, આ ફોર્મ્યુલા યુઝ કરવાનું છે. હવે આ ફોર્મ્યુલા જો યુઝ કરવું છે તો આપણે પાસે હોવું જોઈએ NP ડેશ. યસ, નાઉ ધ વેલ્યુ ઓફ કેપિટલ N is 200 into the value of P dash is 0.02. So answer is 4. Okay, so NP dash આપણને મળી ગયું 4. હવે થોડું ઘણું અહીંયા 2-3 વસ્તુ ક્લિયર કરાવી દઉં. પહેલા તો આ શું છે? C. ઓકે, તો તમને બધા એને ખ્યાલ હોવું જોઈએ કે તમે 11thમાં પરમ્યુટેશન એન્ડ કોમ્બિનેશન ચેપ્ટર ભણીને આવ્યા, ક્રમચય અને સંચય, બરાબર છે. એમાં તમને ખ્યાલ હોય તો અરેન્જમેન્ટ માટે આપણે પરમ્યુટેશન યુઝ કરતા હતા, અને સિલેક્શન માટે આપણે કોમ્બિનેશન એટલે કે સંચય યુઝ કરતા હતા. તો આ એનું ફોર્મ્યુલા છે. હવે આમાં 2-3 વસ્તુ તમારે યાદ રાખવાની છે કે એક તો આ N અને R જે છે, એનની વેલ્યુ ઓલવેઝ R કે R કરતાં મોટી હોય. બીજું, આ બંને ક્યારે અપૂર્ણાંક એટલે કે ફ્રેક્શનમાં ના હોય, ઇન્ટીજર્સ હોય. આ ખાસ યાદ રાખો તમે લોકો. ઓકે, અને આનું ફોર્મ્યુલા હતું N ફેક્ટોરિયલ અપોન R ફેક્ટોરિયલ N માઇનસ R ફેક્ટોરિયલ. યસ, આ ફોર્મ્યુલા હતું ફ્રેન્ડ્સ. ઓકે, તો આ જે ફોર્મ્યુલા છે અહીંયા આપણે યુઝ કરવાનું છે. ઓકે, તો પૂરેપૂરું ધ્યાન આપજો. આ બસ અહીંયા આ જે મહેનત છે ને આ એક જ વાર કરવાની છે. પહેલા સમમાં મહેનત કરીશ
પછીના કોઈ સમમાં મહેનત નહીં કરું. સર અમે પૈસા આપ્યા છે, જાણું છું હું, બરાબર છે, બટ પહેલાંમાં જ પૂરેપૂરું સમજાવીશ. ના ખબર પડે તો એને રિવાઇન્ડ કરીને જુઓ, પણ આ પહેલું સમજવાનું છે. ફરી એકવાર કહી દઉં છું, આ ફોર્મ્યુલા યુઝ થઈ રહ્યું છે અહીંયા. તમે સી જુઓ એટલે તમને ખ્યાલ છે. આવી જ રીતે NPR હોત તો એ પરમ્યુટેશનનું ફોર્મ્યુલા છે, ક્રમચયનું. અને જો આ ચેપ્ટર નથી આવડતું તો મારા યુટ્યુબની ચેનલ ઉપર મારા ક્રમચય સંચયના વિડીયોઝ એકવાર જોઈ લો તો આ થોડું ક્લિયર થઈ જાય, બટ આવડી જશે, ડોન્ટ વરી, ચિંતા ના કરો. ઓકે, તો આપણે આ ફોર્મ્યુલા યુઝ કરવાનું છે, રાઈટ? તો ચાલો હવે આપણે ફાઇન્ડ કરીએ P of 0. નાઉ P0. ઓકે, તો P0 ફાઇન્ડ કરવું છે એટલે કે D ની વેલ્યુ યાદ રાખો. અહીંયા જે 0 છે એ કોની વેલ્યુ છે? D ની વેલ્યુ. ઓકે, સો અહીંયા D ની જગ્યાએ આપણે 0 લખીશું. ઓકે, નાઉ ધ વેલ્યુ ઓફ NP dash, that is 4. So here 4C. Now value of D is 0. Now capital N minus NP dash. Capital N કેટલા છે? 200 છે, 200. એમાંથી NP dash 4 માઇનસ કરી દઉં તો 200 minus 4 that is 196. ઓકે, ડાયરેક્ટ કર્યું છે અમે. ઓકે, C small n minus D. Now small n, the value of small n is 20 અને value of D is 0. So 20 minus 0 that is 20 upon NCN. So NCN that means 200, C 20. આટલું ક્લિયર થઈ ગયું. ઓકે, નાઉ હિયર વી વિલ યુઝ NCR. ઓકે, કન્ફ્યુઝ ના થતા, IN અને IN ના કન્ફ્યુઝન ના થવું જોઈએ સહેજ પણ. સો n ફેક્ટોરિયલ અપોન r ફેક્ટોરિયલ એન્ડ n માઇનસ r ફેક્ટોરિયલ. ઓકે, સો સૌથી પહેલાં આની કેલ્ક્યુલેશન કરીએ. 4C0. હવે 4C0 ઓલવેઝ 1 આવે, ઓલવેઝ 1. અહીંયા 0 હોય તો 1 આવે, આ 0 ના આવે. જો આ 0 આવશે તો આ કેલ્ક્યુલેશન જ 0 થઈ જશે. ઓકે, એટલે આની આન્સર ઓલવેઝ શું આવશે? 1 આવશે. ઓકે, આ યાદ રાખવાનું છે. હવે આની અંદર જો હું આ ફોર્મ્યુલા યુઝ કરું તો શું થશે? 196 ફેક્ટોરિયલ, ઓકે, ડિવાઇડેડ બાય r ફેક્ટોરિયલ, દેટ મીન્સ 20 ફેક્ટોરિયલ, અને 196 માઇનસ r એટલે કે 196 માઇનસ 20 એટલે 176 ફેક્ટોરિયલ. ક્લિયર થયું? મેં આ ફોર્મ્યુલા યુઝ કર્યું, બરાબર છે. ડિવાઇડેડ બાય 200 ફેક્ટોરિયલ, C સોરી નોટ C, અને હવે થોડું ઉપર લઈ જવું પડશે કેમ કે એની જરૂર પડશે આપણને. ઓકે, ઓકે, ગ્રેટ. 200 ફેક્ટોરિયલ ડિવાઇડેડ બાય 20 ફેક્ટોરિયલ અને 200 minus 20 that is 180 ફેક્ટોરિયલ. બરાબર છે. તો આ ફોર્મ્યુલાનું યુઝ કરીને હું આ લખ્યું, મેં આન્સર લખ્યો. હવે ફેક્ટોરિયલ એટલે શું યાર? તો હું તમને એમ કહું કે 5 ફેક્ટોરિયલનો મતલબ એ થાય કે 5 into 4 into 3 into 2 into 1. એટલે 5 થી લઈને 1 સુધીના બધા નેચરલ નંબરનું મલ્ટિપ્લિકેશન. ધારો કે 50 ફેક્ટોરિયલ હોય તો 50 to 1 સુધીના બધા નેચરલ નંબરનું મલ્ટિપ્લિકેશન. સર અહીંયા તો 196 ફેક્ટોરિયલ છે, કેલ્ક્યુલેટરમાં પણ આ આન્સર નહીં આપી શકે. તમારું કેલ્ક્યુલેટર 12 ડિજિટનું હશે કે 10 ડિજિટનું હશે તો આ આન્સર નહીં મળે. તો બસ આ કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાની છે એને જરા સમજો. ફર્સ્ટ ઓફ ઓલ, હવે આ 1 ને તો આપણે એમ સમજી લઈએ કે અહીંયા છે જ નહીં, બરાબર છે. સો આ જે છે એને આનાથી ડિવાઈડ કરવાનું છે, બરાબર છે. તો તમને બધાને એટલું ખબર છે કે જે ડિનોમિનેટરનું ડિનોમિનેટર હોય આ એ ન્યુમેરેટરમાં જાય, એટલે આ વેલ્યુ ઓલવેઝ ક્યાં જશે? ઉપર. અને જે ન્યુમેરેટરનું ડિનોમિનેટર છે એ ડિનોમિનેટરમાં આવે, આ વેલ્યુ ક્યાં જશે? નીચે. અલ્ટિમેટલી હંમેશા ઓલવેઝ તમારે કેવી રીતે લખવાનું છે? તો 196 ફેક્ટોરિયલ અપોન 20 ફેક્ટોરિયલ ઇન્ટુ 176 ફેક્ટોરિયલ ઇન્ટુ આનું ઇન્વર્સ લઈ લેવાનું છે, બરાબર છે. આને જો આની સાથે મલ્ટીપ્લાય કરવું હોય તો આના ઇન્વર્સથી તમે મલ્ટીપ્લાય કરો, આ રૂલ છે. તો આનું ઇન્વર્સ શું આવશે? 20 ફેક્ટોરિયલ 180 ફેક્ટોરિયલ અપોન 200 ફેક્ટોરિયલ. ઓકે, આ રીતે જ લખવાનું છે. આ તો મેં ફર્સ્ટ સમ હતો એટલે મેં તમને આ રીતે બતાવ્યું, પણ તમારે હંમેશા એને આ રીતે જ લખવાનું છે. ઓકે
ઓકે સર, નો પ્રોબ્લેમ. હવે મેઇન કામ છે. તો તમે જો 20 ફેક્ટોરિયલ અને 20 ફેક્ટોરિયલ આ તો ઇક્વલ હશે તો ઉડી જશે. ઓકે, હવે સમજો આ 180 ફેક્ટોરિયલ છે. ડેટ મીન્સ કે 180 થી લઈને 1 સુધીની જે વેલ્યુ છે એનું મલ્ટિપ્લિકેશન, અને આ 176 ફેક્ટોરિયલ છે એટલે કે 176 થી લઈને 1 સુધીની વેલ્યુનું મલ્ટિપ્લિકેશન. તો સ્વાભાવિક છે આમાં કંઈ કોમન હશે. યસ સર, હશે કોમન. આ 176 ફેક્ટોરિયલ આમાં હશે, કોમન હશે. તો આને તમે કેન્સલ કરી દેશો. યસ, આ કેન્સલ થઈ જશે અને આ પણ કેન્સલ થશે, પણ કંઈક મૂકતું જશે. શું મૂકતું જશે જરા સમજો. 180, 179, 178 and 176. Sorry, 7, not 6. My mistake. સમજ પડી? બસ આ મેન છે, આને સમજવાનું છે આ ચેપ્ટરની અંદર, ખાસ કરીને હાઇપરજિયોમેટ્રિકમાં. ઓકે, તો આ 176 અને 180 માંથી 176 જે નાનું હશે, સ્મોલ હશે, ઉડી જશે. બરાબર છે. ચલો હવે આની વાત કરીએ તો તમે સમજી શકો છો 196 કેન્સલ થઈ જશે સર, કેમ કે આમાં ઇન્ક્લુડેડ છે, અને આ પણ કેન્સલ થશે, પણ એ કંઈક મૂકીને જશે. શું મૂકીને જશે? સો સર 200 ઇન્ટુ 199 ઇન્ટુ 198 ઇન્ટુ 197. આ રીતે તમારે આન્સર લાવવાનું. જો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતી, આ જ સમજવાની હતી. પહેલાં તો તમને આ મૂકતા આવડતું હોવું જોઈએ કે આને મૂકવાનું કેવી રીતે. હું પહેલાં ફર્સ્ટ સમ છે એટલે મેં આ રીતે તમને બતાવ્યું છે, પણ હવે પછી દરેક સમમાં હું આ રીતે જ બતાવીશ. આના ઉપરથી આ કેવી રીતે લાવ્યો, તો જે ઇન્ક્લુડેડ છે કેન્સલ થઈ જશે, જે બાકી રહેશે રિમેનિંગ એ આપણે લખવાનું છે. બરાબર છે. ઓકે, તો હવે આની કેલ્ક્યુલેશન કરી લઈએ. તો એના માટે કેલ્ક્યુલેટર જોઈશે આપણે. મારી પાસે છે, આશા રાખું છું તમારી પાસે પણ સરસ મજાનું કેલ્ક્યુલેટર હશે. ઓકે, હવે જો આ કેલ્ક્યુલેટરમાં પણ સ્ટુડન્ટ્સ બહુ મિસ્ટેક કરતા હોય છે. તમે 180 ઇન્ટુ 179 ઇન્ટુ 178 ઇન્ટુ 177. ઓકે, આ લોકોનું પ્રોડક્ટ છે, મીન્સ કે મલ્ટિપ્લિકેશન છે. હવે એને આ નંબરથી ડિવાઈડ કરવાનું છે. તો કેટલાક સ્ટુડન્ટ શું કરતા હોય છે, પહેલાં આનું મલ્ટિપ્લિકેશન કરી દે પછી એ નંબરથી ડિવાઈડ કરતા હોય છે. ના, તમે 1 by 1 આને જ આ દરેક નંબરથી ડિવાઈડ કરી શકો છો. ડિવાઇડેડ બાય 200, જે પણ આન્સર આવે છે એને ફરીથી ડિવાઈડ કરો 199 થી, જે પણ આન્સર આવે એને ફરીથી ડિવાઈડ કરો 198 થી. બરાબર છે. જે પણ આન્સર આવે એને ફરીથી ડિવાઈડ કરો 197 થી. અને સ્વાભાવિક છે કે આપણે પ્રોબેબિલિટી ફાઇન્ડ કરી રહ્યા છે, અને પ્રોબેબિલિટી ઇઝ ઓલવેઝ બિટવીન 0 and 1. ઓકે, સો આન્સર ઇઝ 0.6539 લખીશું. રાઈટ? કેમ 9 લખીશું? કેમ કે પાછળ 5 થી વેલ્યુ મોટી છે. બરાબર, એટલે થોડું રેશનલાઇઝ કરીશું એને. સો ફાઇનલ આન્સર 0.6539. ઓકે, હવે આ આન્સર જે છે એ તો માય ડિયર ફ્રેન્ડ્સ શેનો છે? જો P0 નો છે. બરાબર છે. કેટલો જવાબ આવ્યો અહીંયા લખીએ આપણે. કેટલો જવાબ આવ્યો? 0.6539. 0.6539. હવે P(1) નું કેલ્ક્યુલેશન. સર આ ફરીથી મહેનત કરવી પડશે. યસ, હાઇપરજિયોમેટ્રિકમાં મહેનત વધી જશે, હે ને? તો P(1) માટે કેલ્ક્યુલેશન કરીએ. ઓકે, તો હું આને હટાવી દઉં છું અહીંયાથી. ઓકે, ના ચલો તમારા રેફરન્સ માટે એને રહેવા દઈએ. P(1) ની કેલ્ક્યુલેશન કરીએ. ઓ શિટ, સોરી. હા, P(1) ની કેલ્ક્યુલેશન. ઓકે, નાઉ P(1) તો શું થશે યાર? યાદ કરો, 4C0 લખ્યા હતા એની જગ્યાએ 1 આવી જશે. બરાબર છે. અહીંયા n માઇનસ ફોર્મ્યુલા તો તમને યાદ છે જ. કેપિટલ N જે 200 હતા માઇનસ NP ડેશ કેટલા હતા? 4. તો એ તો એઝ ઇટ ઇઝ રહેશે, એટલે કે 196 જ થઈ જશે. C બરાબર છે. કેપિટલ સ્મોલ n માઇનસ d. હવે સ્મોલ n છે 20, એમાંથી d ની વેલ્યુ અહીંયા 1 થઈ ગઈ એટલે આ 19 થઈ જશે, અને ડિનોમિનેટર તો એઝ ઇટ ઇઝ રહેશે. યસ, આ જ થવાનું. બરાબર. તમે જો અહીંયા હાઇપરજિયોમેટ્રિકમાં થવાનું શું છે? પહેલાં 0 લીધું તો અહીંયા 0 થી કેલ્ક્યુલેશન કરીએ. હવે 1 થી કેલ્ક્યુલેશન કરો તો અહીંયા 1 થશે તો અહીંયા એક ડાઉન થશે, અહીંયા 1 એડ થશે તો અહીંયા એક ઓછું થશે. હવે સપોઝ અહીંયા 2 હશે તો અહીંયા 18 આવશે, અહીંયા 3 હશે તો અહીંયા 17 આવશે. બસ આ રીતે જ જશે આગળ. ઓકે, ચલો હવે આની કેલ્ક્યુલેશન કરીએ. હવે આની કેલ્ક્યુલેશનમાં 4C1 તો તમને ખબર હોવી જોઈએ 4 થાય. ઓકે,
હવે આ મેં હમણાં જ તમને બતાવી દીધું ઇન્ટુ 196 ફેક્ટોરિયલ અપોન 19 ફેક્ટોરિયલ and 196 minus 1 sorry clear all 196 minus 19 that is 177 factorial okay અને આનો જે આન્સર છે એકચ્યુઅલ આન્સર આનો શું છે 200 ફેક્ટોરિયલ અપોન 20 ફેક્ટોરિયલ ઇન્ટુ 180 ફેક્ટોરિયલ ઓકે તો આનો જે આન્સર છે માય ડિયર ફ્રેન્ડ્સ એ તમારે ઇન્વર્સ લેવાનું છે કેમ કે આના ડિનોમિનેટરમાં છે બરાબર એટલે આપણે એને આ રીતે લખીશું 20 ફેક્ટોરિયલ 180 ફેક્ટોરિયલ અપોન 200 ફેક્ટોરિયલ ઓકે ચલો હવે કેન્સલ કરવાનું કામ કરવાનું છે સો 19 અને 20 તો 20 રહી જશે બાકી કેમ કે 19 સુધી બંનેમાં કોમન હશે સો 4 ઇન્ટુ 20 ઓકે આ 4 તો છે જ આ બે કેન્સલ કર્યું એમાંથી 20 રહ્યું હવે આ 177 અને 180 તો 177 કેન્સલ થઈ જશે તો બાકી શું રહેશે તમે આ રીતે પણ લખી શકો છો જેમ તમને યોગ્ય લાગે બરાબર છે તમે ડિસેન્ડિંગ ઓર્ડરમાં લખી શકો છો એસેન્ડિંગ ઓર્ડરમાં જે તમને યોગ્ય લાગે હું બંને રીતે કરીને બતાવું છું 178 179 અને 180 ઓકે ઓકે આ બંને કેન્સલ થઈ જશે એમાંથી અહીંયા કંઈક બાકી રહેશે શું બાકી રહેશે તો 196 પછી શું આવે 197 198 199 અને 200 યસ હવે આની કેલ્ક્યુલેશન કરી લઈએ આપણે ક્લિયર ઓલ 4 into 20 into 178 into 179 into 180 that is જે પણ છે યાર ઓકે હવે એને ડિવાઈડ કરવાનું છે ડિવાઈડ 197 ડિવાઈડ 198 ડિવાઈડ 199 ડિવાઈડ 200 ઓકે સો આન્સર ઇઝ 0.2955 ઓકે યસ 4 છે તો આપણે 55 લખીશું હવે આ જ આન્સર આ શું આવી ગયું યસ અહીંયા લખીશું આપણે 0.2955 ઓકે બરાબર છે તો હવે ફ્રેન્ડ્સ જોઈએ આપણો ફાઇનલ આન્સર કેટલો આવે છે રાઈટ 0.6539 પ્લસ 0.2955 સો આન્સર ઇઝ 0.9494 બરાબર છે અને મને આનંદ થઈ રહ્યો છે કે યસ આપણે આપણો આન્સર લાવી દીધો છે તમે જોઈ શકો છો 0.949 તો ધ પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ ધેટ ઇઝ PA ઇઝ 0.9494 ઓકે આ આપણો ફાઇનલ આન્સર છે અને આની ઉપર તમારે બોક્સ બનાવવાનું છે યાદ રાખો તમે અહીંયા કેટલી બધી P0 ફાઇન્ડ કર્યું P1 ફાઇન્ડ કર્યું બંનેનું એડિશન કર્યું તો ફાઇનલ આન્સર તમારો આ છે ઓકે તો આની ઉપર બોક્સ બનાવવાનું એટલે જે પેપર ચેકર છે એમનું પૂરેપૂરું ધ્યાન એ બોક્સ પર જાય અને એ જ બોક્સ જોશે આન્સર મેચ થઈ જશે એટલે તમને માર્ક મળી જવાના છે સીધી વસ્તુ છે યાર બરાબર તો કેટલા ઇઝી સમ હતા ઓકે કંઈક નવું શીખવા મળ્યું અહીંયા આપણાને મેં કહ્યું એ પ્રમાણે સેચ પણ ડાઉટ હોય બરાબર છે તો પહેલાં તો ક્રમચય સંચયમાં ડાઉટ હોય તો એ તમારું ક્લિયર હોવું જોઈએ ઓકે યાદ રાખો ચલો ફરી એક સમ છે ફોર અ સિંગલ સેમ્પલિંગ પ્લાન્ટ સો વી હેવ કેપિટલ N that is 100 we have small n that is 18 and the value of C is 1 okay and P dash is equal to 0.05 okay now here capital N is less than or equal to 200 so we will use hypergeometric distribution લખવાનું છે તમારે okay now the formula of hypergeometric distribution is P of D that is capital NP dash CD minus capital N minus capital NP dash C small n minus D upon D factor sorry not D factorial small n C D that is the formula okay but આપણે P of D find નથી કરવાનું આપણે શોધવાનું છે probability of acceptance અને એનું ફોર્મ્યુલા છે સિગ્મા D is equal to 0 the value of C is 1 P of D તો ક્યાંથી લઈને ક્યાં સુધીની કેલ્ક્યુલેશન કરીશું સર P0 ની કેલ્ક્યુલેશન પ્લસ P1 ની કેલ્ક્યુલેશન ઓકે તો
તો અહીંયા બે પ્રોબેબિલિટી શોધવાની છે અને એનું એડિશન કરવાનું છે. તો ચલો P0 ની કેલ્ક્યુલેશન કરી લઈએ. યસ. So sir, P0, for P0, first find NP dash, capital NP dash. The value of capital N is 100 and P dash is 0.05. So આ આન્સર ક્યારે ફ્રેક્શનમાં નહીં આવે. આ ફ્રેક્શનમાં આવી જશે તો તમે સમ સોલ્વ નહીં કરી શકો, કેમ કે એમાં સંચય એટલે કે કોમ્બિનેશનના રૂલ એપ્લાય થશે. ઓકે, સો P0, now capital NP dash, that is 5C0 into 100 minus 5, that is 95C, small n, that is 18 minus 5, 18 minus 0, that is 18 upon 100C 18. ઓકે, that is the formula. અચ્છા, સાથે સાથે હું તમને કહું છું કે તમે P of 1 નું ફોર્મ્યુલા પણ લખી દો, એટલે તમને અંદાજ રહે. જો કે તમારી પાસે આટલો બધો સ્પેસ નહીં હોય, પણ હું તમને સમજાવવા માટે અહીંયા બતાવી રહ્યો છું કે હવે થશે શું, 5C1 થઈ જશે અને 5C1 થશે તો અહીંયા 95C 17 થઈ જશે અને ડિનોમિનેટર એટલે કે છેદ તો એઝ ઇટ ઇઝ રહેશે. ઓકે, બરાબર. ચાલો હવે 5C0 નું આન્સર શું આવશે? 1. આના માટે લખીએ આપણે તો 95 ફેક્ટોરિયલ અપોન 18 ફેક્ટોરિયલ અને 95 માઇનસ 18 ફાઇન્ડ કરવું પડશે. કેલ્ક્યુલેટર જોઈશે. 95 માઇનસ 18, that is 77. okay, that is 77 factorial. okay, અચ્છા, હવે આનું ઊંધું લખવાનું છે, ભૂલ ના કરતા, બરાબર? નહીં તો તમને જો ભૂલ થતી હોય, મિસ્ટેક થતી હોય વારંવાર, તો પહેલાં એને છેદમાં લખો અને પછી એનું વ્યસ્ત એટલે કે ઇન્વર્સ ઉપર લખો. તો 18 ફેક્ટોરિયલ બરાબર છે 100 માઇનસ 18, that is 82 ફેક્ટોરિયલ અપોન 100 ફેક્ટોરિયલ. ઓકે, આ રીતે. હવે કેન્સલ આઉટ કરીશું તો 18 કેન્સલ, બરાબર છે. 77 અને 82, એમાંથી 77 કેન્સલ થઈ જશે તો બાકી રહેશે 78, 79, 80 અને 82 ડિવાઇડેડ બાય. ઓકે, ડિવાઇડેડ બાય. હવે આ 95 કેન્સલ થઈ જશે તો બાકી રહેશે 96, 97, 98, 99 અને 100. 77 તો હા, અહીંયા મેં ભૂલ કરી દીધી, 81 અને 82, કેમ કે જનરલી રૂલ એવો છે કે ફર્સ્ટ જે 0 વાળો સમ છે એમાં જેટલા નંબર ઉપર હશે એટલા જ નંબર, ઉપર 5 નંબર્સ છે તો નીચે પણ 5 નંબર્સ આવશે. બરાબર, થોડું ઘણું આઈડિયા આપણને આવી જાય નથી. ચાલો, ઓકે, સો કેલ્ક્યુલેટ કરીએ હવે. 78 into 79 into 80 into 81 into 82, that is okay. Now divide by 96, divide by 97, divide by 98, divide by 99, divide by 100, and the answer will be 0.3624. 0.3624. okay, plus now હવે P1 માટે કેલ્ક્યુલેશન કરી લઈએ. ઓકે, કેલ્ક્યુલેટર સાહેબને કહીએ તમે 2 મિનિટ માટે બાજુમાં રહો. ઓકે, ચલો 5C1, that is 5. now અહીંયા કેલ્ક્યુલેશન કરીએ તો 95 ફેક્ટોરિયલ અપોન 17 ફેક્ટોરિયલ and the value of 95 minus 17, that is 78 factorial. yes, into બસ આ લખી દો, રાઈટ, 18 ફેક્ટોરિયલ, 82 ફેક્ટોરિયલ અપોન 100 ફેક્ટોરિયલ. ઓકે, તો 5 રહી જશે બાકી. હવે જુઓ, આ 17 ફેક્ટોરિયલ ને 18 ફેક્ટોરિયલ, તો 17 ફેક્ટોરિયલ કેન્સલ, 18 ફેક્ટોરિયલમાં બાકી રહી જશે 18. ઓકે, ઇન્ટુ 78 અને 82 મારી 78 કેન્સલ થઈ જશે તો બાકી રહી જશે 79, 80, 81 and 82 ડિવાઇડેડ બાય ડિનોમિનેટર તો આ જ રહેશે ભાઈ, ફિક્સ છે. ઓકે, સો 96, 97, 98, 99 and 100. now calculate for this. 5 into 18 into 79 into 80 into 81 into 82. okay, now divided by 96, 97, 98, 99 and 100.
and 4182. Okay, the answer is 4182, 0.4182. હવે આ બંનેનું ટોટલ એ આપણો આન્સર 7805 હોવું જોઈએ. ચેક કરીએ, લેટ્સ ચેક. 0.3624 પ્લસ 0.4182 and answer is yes. થોડું ઘણું ડિફર ચાલે, બરાબર છે, કેમ કે આ લોકોએ જે કેલ્ક્યુલેશન કરી હોય, બરાબર છે, કયા મશીનથી કરી છે અથવા કયા બેઝથી કરી છે એ આપણાને ખ્યાલ નથી, બરાબર છે. આ જ આન્સર એમનું થોડું ઘણું આગો પાછો હોય તો ચાલે. આમ તો આ પહેલા બે ડિજિટ જો ઇક્વલ થઈ જાય ને તો આન્સર એક્સેપ્ટેબલ છે. ઓકે, અહીંયા પણ સેમ્પલિંગ એક્સેપ્ટન્સ કામ કરે છે. ઓકે, ચાલો, તો ક્લિયર થઈ ગયું? યસ સર, ક્લિયર થઈ ગયું. તો બસ આ તમારે સમજવાનું છે, આ જે ડિફરન્સ છે એ સમજવાનું છે, ખાસ આ કેલ્ક્યુલેશન સમજવાની છે કે શું કેન્સલ થશે ને શું રહી જશે, રાઈટ? ઓકે, ચાલો ભાઈ, વિડીયો એન્ડ પર આવી ગયો છે. અને યસ, ઇફ ધ પ્રપોર્શન ડિફેક્ટિવ ઓફ ધ લોટ ઇઝ 5%. હવે પ્રપોર્શન ડિફેક્ટિવ 5% આપ્યું છે આ સમની અંદર, એટલે કે જે P ડેશ છે 5% આપ્યું છે. અને તમને ખબર છે પ્રપોર્શન ડિફેક્ટિવ એ ફ્રેક્શન ડિફેક્ટિવ પણ છે, અને ફ્રેક્શન ઓલવેઝ 0થી નાનું હોય, બરાબર છે. તો આ 5%ને જે અમારે ફ્રેક્શનમાં કન્વર્ટ કરવું હોય તો 5/100 દેટ ઇઝ 0.05, અને 5%નો મતલબ જ થાય છે આઉટ ઓફ 100. સો 5/100 દેટ ઇઝ 0.05. Okay, find the P of A, that means probability of acceptance under the plan 1102. So capital N is 1000, small n is 100, and C is equal to 2. Okay, now we have P dash and all the value of SSP. Okay, હવે તો સર અહીંયા તો કેપિટલ એન જે છે એ 700 કે એનાથી વધારે છે, તો વી વિલ ડેફિનેટલી યુઝ પોઇસન ડિસ્ટ્રીબ્યુશન. યસ, ઓકે, પોઇસન ડિસ્ટ્રીબ્યુશન યુઝ કરીશું. એન્ડ ધ ફોર્મ્યુલા ઓફ પોઇસન ડિસ્ટ્રીબ્યુશન ઇઝ e raised to minus np dash raised to d upon d factorial. This is the formula. Okay, but આપણે તો ફાઇન્ડ કરવાનું છે પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ, એન્ડ ધ ફોર્મ્યુલા ઓફ પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ ઇઝ સિગ્મા d is equal to 0 up to c, the value of c is 2, okay, and p of d. So અહીંયા કેટલી કેલ્ક્યુલેશન કરવી પડશે? p of 0, p of 1, p of 2. ઓકે, આ ત્રણ કેલ્ક્યુલેશન, આ ત્રણ પ્રોબેબિલિટી ફાઇન્ડ કરીને એનું ટોટલ કરવું પડશે. સર આ તો બહુ લેન્ધી થઈ જશે. ના, પોઇસનમાં એક બેનિફિટ એ છે કે પોઇસનનો સમ જ્યારે તમે કરતા હોય એક્સેપ્ટન્સ સેમ્પલિંગમાં, તો તમારે એની કેલ્ક્યુલેશન એક સાથે કરવાની છે, અલગ અલગ નથી કરવાની, બરાબર છે. જ્યારે હાઇપર જીઓમેટ્રિકમાં કેલ્ક્યુલેશન અલગ અલગ છે. ઓકે, યાદ રાખજો. તમારે અહીંયા જો P2ની બી કેલ્ક્યુલેશન કરવાની હોત તો એ અલગથી કરીને એનું આન્સર ફાઇન્ડ કરીને એનું ટોટલ કર્યું હોત આપણે. ઓકે, સો અહીંયા આપણે આની કેલ્ક્યુલેશન એક સાથે કરીશું. કેવી રીતે જુઓ, કેમ એ પણ તમને અંદાજ આવી જશે. ફર્સ્ટ ઓફ ઓલ ધ ફોર્મ્યુલા ઇઝ ધીસ એન્ડ વેલ્યુ ઓફ np ડેશ. હવે અહીંયા યાદ રાખજો, હાઇપર જીઓમેટ્રિકમાં પોઇસન ડિસ્ટ્રીબ્યુશનમાં સ્મોલ n યુઝ થાય છે, એન્ડ ધ વેલ્યુ ઓફ સ્મોલ n ઇઝ 100 and the p dash is 0.05, so answer is 5. Okay, so હવે અહીંયા e raised to minus np dash, that is 5 raised to d, and the value of d is 0 upon d factorial, that means 0 factorial. બસ હવે આ બે વેલ્યુ ઇન્ક્રીઝ થતી જશે. જો કેમ કે d અહીંયા જ છે, બીજે ક્યાંય d નથી, તો અહીંયા e raised to minus 5 raised to 1 upon 1 factorial, e raised to minus 5 raised to 2 upon 2 factorial. That's it. Okay, હવે તો તમે જો આ બધામાં કંઈક કોમન છે. યસ, બરાબર. શું કોમન છે? e raised to minus 5. ફર્સ્ટ ટેક e raised to minus 5. તમે પોઇસન ડિસ્ટ્રીબ્યુશન ભણ્યા છો, જાણો છો, તો તમને ખ્યાલ છે કે આપણે જનરલી પોઇસન ડિસ્ટ્રીબ્યુશનમાં e raised to જે m ની વેલ્યુ એ કોમન નીકળી જાય છે, રાઈટ? ઓકે, નાઉ 5 raised to 0 that is 1. બરાબર, આ યાદ રાખો, કોઈ પણની 0 પાવર એ 1 જ હોય, અને 0 ફેક્ટોરિયલ પણ 1 હોય. 5 raised to 1 that is 5, અને 1 ફેક્ટોરિયલ that is 1. 5 raised to 2 that means 25, and 2 factorial that is 2. Okay, now
e raised to minus 5, 1 plus 5 plus 25 by 2, that is 12.5. Okay, 12.5 and 5, 17, 18.5. Okay, so e raised to minus 5 into 18.5. Now the value of e raised to minus 5. આમ તો હું તમને શોધતા શીખવાડીશ, એનું એક ટેબલ પણ તમારી બુકની પાછળ આપ્યું છે, પણ એ ટેબલ તમને યુનિવર્સિટી પ્રોવાઈડ નથી કરતી. તો કરશે શું કે એની જે વેલ્યુ છે તમને સમમાં આપી દેશે. જેમ કે અહીંયા આપી છે, જો બુકમાં તમે જોશો તો આપી હશે 0 પોઈન્ટ છે, બરાબર છે, 006737 006737. So 0.006737 into 18.5. That's it. Now 0.006737 into 18.5. The answer is 0.1246345. ઓકે, આ તો આપણો ફાઇનલ આન્સર છે અને જોઈએ એ જ આન્સર આવે છે કે નહીં. યસ, 1246 આવે છે, જો બરાબર છે. તો જો આ વિડીયોની અંદર મેં હાઇપર જીઓમેટ્રિકનો સમ કેવી રીતે કરવો, પોઇસનનો સમ કેવી રીતે કરવો, કેવી રીતે મેથડ યુઝ કરવી, વોટ ઇઝ પ્રોબેબિલિટી ઓફ એક્સેપ્ટન્સ, વોટ ઇઝ પી ઓફ ડી, એ આપણે ક્લિયર કરી દીધું. હવે આના કેટલાક બીજા સરસ સમ નેક્સ્ટ વિડીયોમાં જોઈએ છે. ત્યાં સુધી પ્રેક્ટિસ કરતા રહો. આવજો.